देश में कोरोना नो भयंकर भरडो, नवा 53,000 केस सामे 41,000 दर्दी रिकवर, कुल केस नो आंक 1.21 करोड़ पार। ब्राजील में नवा स्ट्रेन ने कारण कोरोना विस्फोट, नवा 86,000 केस, 3,668 लोगों ना मौत, तो यूएस में नवा 61,000 केस। राज्य में बेकाबू बनतु कोरोना, नवा 2,220 केस साथ 1,988 दर्दी रिकवर, तो राज्य में हाल 12,263 एक्टिव केस। चार महानगरों में 15 एप्रिल सुधी रात्रि कर्फ्यू यथावत, रात्रे 9 થી સવારે 6 સુધી रात्रि कर्फ्यू, संक्रमण वधता तंत्र नो निर्णय। गांधीनगर मनपा की चूंटी मामलों, भाजपे 11 वोर्ड में 10 वोर्ड उम्मीदवार कर जाहिर, गांधीनगर मनपा नो रिपीट थियरी अपना। गांधीनगर में विधानसभा कार्यवाही 22मो दिवस आज मळशे गृहनी बे बैठक, प्रथम बैठक में रजू थशे 8 विधायक। गुजरातियों ने केन्द्र सरकार की भेट, हजीरा दीव वच्चे आज थी शुरू थशे क्रूज सेवा, केन्द्रीय मंत्री मनसुख मांडविया करशे ई लोकार्पण। नमस्कार, स्वागत है आपनू टी टाइम न्यूज में। समाचारों की साथ हूं छू जिज्ञासा। एक महत्वपूर्ण समाचार, देश में कोरोना नो अजगर भरडो जोवा मळी रह्यो छे। सतत नवा केस नो आंकड़ो वधी रह्यो छे। कोरोना ना नवा 53,125 केस नोंधाया छे छेल्ला 24 कलाक दरमियान, तो 24 कलाकनी अंदर 41,217 दर्दी रिकवर पण थया छे। अने आ साथे ज देश में अत्यारे 5.49 लाख एक्टिव केस नोंधायेला छे। 24 कलाक दरमियान देश में 355 लोकोना कोरोना ने कारणे मृत्यु थया छे। देश में हवे कुल केस नो आंकड़ो 1.21 करोड़ पर पहुंचियो छे। देश में अत्यारे रसीकरण अभियान पण चाली रह्युं छे, त्यारे अत्यार सुधी 6.11 करोड़ लोकोए कोरोना नी वेक्सिन लीधी छे। देश में कोरोना नो अजगर भरडो जोवा मळी रह्यो छे। नवा 53,125 केस नवा नोंधाया छे 24 कलाक दरमियान, तो सामे 41,217 दर्दी कोरोना मुक्त थया छे। देश में अत्यारे 5.49 लाख एक्टिव केस नोंधायेला छे। 24 कलाकनी अंदर 355 लोकोए कोरोना ने कारणे पोतानो जीव गुमाव्यो छे। तो देश में कुल केस नो आंकड़ो पण हवे 1.21 करोड़ पर पहुंचियो छे। अत्यार सुधी देश में कुल 6.11 करोड़ लोकोए कोरोना नी वेक्सिन लीधी छे। नवा 53,125 केस नी सामे 41,217 दर्दी कोरोना मुक्त थया छे। देश में 24 कलाकनी अंदर 355 लोकोना कोरोना ने कारणे मृत्यु थया छे। तो बीजी तरफ ब्राजील में कोरोना की महामारी बेकाबू बनी छे। ब्राजील में नवा स्ट्रेन ने कारण सतत कोरोना विस्फोट जोवा मळी रह्यो छे। ब्राजील में सतत केसों वधी रह्या छे। नवा 86,000 केस ब्राजील में नोंधाया छे। यूएस में कोरोना वायरस ना नवा 61,000 केस नोंधाया छे। तो फ्रांस में पण कोरोना वकरी रह्यो छे, नवा 30,000 केस नोंधाया छे। ब्राजील में जो कि सौथी वधारे 24 कलाकनी अंदर 3,668 लोकोना कोरोना ने कारणे मृत्यु थया छे। विश्वमां आ साथे ज 2.20 करोड़ एक्टिव केस अत्यारे नोंधाया छे। विश्वमां कुल केसनो आंकड़ो 12.87 करोड़ पर पहोंच्यो छे। तो आ तरफ राज्यमां पण कोरोनानी स्थिति बेकाबू बनी छे। सतत झड़पथी संक्रमण वधी रह्युं छे। नवा 2,220 केस राज्यमां नोंधाया छे 24 कलाक दरमियान, अने 1,988 दर्दी कोरोना मुक्त बन्या छे। 24 कलाकमां राज्यमां 10 लोकोना कोरोनाने कारणे मृत्यु थया छे। राज्यमां हाल 12,263 एक्टिव केसनो आंकड़ो पहोंच्यो छे। राज्यमां साजा थवानो दर पण 94.51% पर पहोंच्यो छे। सूरत में सौथी वधु नवा 644 केस नोंधाया छे, तो बीजा क्रमे अमदावाद में नवा 606 केस नोंधाया छे। सूरत अने अमदावाद आ बन्ने महानगरों में सौथी वधारे केस सामे आवी रह्या छे। सूरत में सौथी वधारे 644 केस नोंधाया छे, तो बीजा क्रमे अमदावाद में नवा 606 केस छेल्ला 24 कलाक दरमियान नोंधाया छे। राज्य में 10 लोकोना कोरोना ने कारणे मृत्यु थया छे। कोरोना की स्थिति बेकाबू बनी रही छे। राज्य में नवा 2,220 केस सामे 1,988 दर्दी रिकवर थया छे। कोरोना नो कहर वर्ताई रह्यो छे। आ दरमियान अमदावाद में 606 केस नवा नोंधाया छे, 578 दर्दी
છેલ્લા 24 કલાક દરમિયાન કોરોના મુક્ત થયા છે. રાજકોટમાં પણ વધુ 164 કેસ નોંધાયા છે, જેની સામે 123 દર્દીઓ કોરોના મુક્ત થયા છે. સુરતમાં નવા 644 કેસ નોંધાયા છે, તો સતત કેસનો આંકડો વધી રહ્યો છે. તો વધતા સંક્રમણની વચ્ચે રાજ્ય સરકારે કરફ્યુને લઈને મહત્વની જાહેરાત કરી. જે કરફ્યુનો સમય હતો એ વધુ 15 દિવસ માટે લંબાવવામાં આવ્યો છે. રાત્રે 9 થી સવારે 6 વાગ્યા સુધી કરફ્યુ યથાવત રહેશે. 4 મહાનગરોમાં રાત્રિ કરફ્યુ યથાવત રાખવાનો નિર્ણય લેવાયો છે. 15 એપ્રિલ સુધી રાત્રિ કરફ્યુ અમલી રહેશે. વધતા સંક્રમણને ધ્યાનમાં રાખતા આ નિર્ણય લેવાયો છે. રાત્રે 9 થી સવારે 6 વાગ્યા સુધી કરફ્યુ રહેશે. રાજકોટમાં પણ રાત્રિ કરફ્યુ 9 વાગ્યાથી અમલમાં આવશે. 15 એપ્રિલ સુધી એટલે કે 15 દિવસ હજુ સમય વધારાયો છે. સમયમાં કોઈ જ ફેરફાર નથી કરવામાં આવ્યો. 15 દિવસ સુધી કરફ્યુ લંબાવી દેવાયો છે. સમય એ જ રાખવામાં આવ્યો છે. રાત્રે 9 થી સવારે 6 વાગ્યા સુધી કરફ્યુ રહેશે. 4 મહાનગરોમાં કોરોના સંક્રમણ વધતા નિર્ણય લેવાયો છે. રાત્રે 9 થી સવારે 6 વાગ્યા સુધી રાત્રિ કરફ્યુ રહેશે. રાજકોટમાં પણ રાત્રિ કરફ્યુની શરૂઆત 9 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી રહેશે. 4 મહાનગરોમાં વધતા સંક્રમણને ધ્યાનમાં રાખતા આ નિર્ણય લેવાયો છે. 4 મહાનગરોમાં 15 દિવસ માટે રાત્રિ કરફ્યુ લંબાવવામાં આવ્યો છે. સમય એ જ રાખવામાં આવ્યો છે. રાત્રે 9 થી સવારે 6 વાગ્યા સુધી કરફ્યુ રહેશે. સતત કેસો વધી રહ્યા છે, સંક્રમણ ઝડપથી વધી રહ્યું છે અને તેને જ ધ્યાનમાં રાખતા આ નિર્ણય લેવાયો છે. 4 મહાનગરોમાં રાત્રિ કરફ્યુ 15 એપ્રિલ સુધી વધારી દેવામાં આવ્યો છે. સરકારે આ નિર્ણય કર્યો છે. કોરોનાની હાલની સ્થિતિને ધ્યાનમાં રાખતા આ નિર્ણય લેવાયો છે. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા આ 4 મહાનગરોમાં રાત્રિ કરફ્યુનો અમલ કરવાનો રહેશે. રાત્રે 9 થી સવારે 6 વાગ્યા સુધી કરફ્યુની અમલવારી રહેશે. વધુ એક મહત્વના સમાચાર. ગાંધીનગરથી વધુ એક મંત્રી કોરોનાની ચપેટમાં આવ્યા છે. ઉર્જામંત્રી સૌરભ પટેલનો કોરોનાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. ડેપ્યુટી સીએમ ગૃહમાં મંત્રી વતી તેઓ હવે જવાબ આપવાના છે. ખાણ ખનીજ પેટ્રોકેમિકલ્સ વિભાગની આજે પ્રશ્નોત્તરી યોજાવાની છે, ત્યારે સૌરભ પટેલને જે જવાબ આપવાના છે તે હવે ડેપ્યુટી સીએમ આપશે. એટલે કે નીતિન પટેલ હવે તેમના વતી આજે ગૃહમાં જવાબ રજૂ કરશે. ગાંધીનગરમાં વધુ એક મંત્રી કોરોના માં સંપડાયા છે. ઉર્જામંત્રી સૌરભ પટેલ હવે કોરોનાથી સંક્રમિત થયા છે. આ પહેલા પણ અનેક ધારાસભ્યો મંત્રીઓ કોરોનાની ચપેટમાં આવી ચૂક્યા છે. હવે ઉર્જામંત્રી સૌરભ પટેલ પણ કોરોનાથી સંક્રમિત થયા છે, ત્યારે આજે વિધાનસભા ગૃહમાં તેમની વતી નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ જવાબ રજૂ કરશે. વધુ એક બ્રેકિંગ ન્યૂઝ. કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય પણ કોરોનાની ચપેટમાં આવ્યા છે, કોરોનાથી સંક્રમિત થયા છે. છોટાઉદેપુરના ધારાસભ્ય મોહનસિંહ રાઠવાને કોરોના થયો છે. મોહનસિંહ રાઠવા કોરોનાથી સંક્રમિત થયા છે. આ પહેલા પણ કોંગ્રેસના અનેક ધારાસભ્યો કોરોનાથી સંક્રમિત થઈ ચૂક્યા છે. હવે વધુ એક કોંગ્રેસના ધારાસભ્ય છોટાઉદેપુરના ધારાસભ્ય મોહનસિંહ રાઠવાને પણ કોરોના થયો છે. મોહનસિંહ રાઠવા કોરોનાથી સંક્રમિત થયા છે. કોંગ્રેસના વધુ એક ધારાસભ્યને કોરોના થયો છે. છોટાઉદેપુરના ધારાસભ્ય મોહનસિંહ રાઠવા પણ કોરોનાથી સંક્રમિત થયા છે. વધુ એક બ્રેકિંગ ન્યૂઝ અમદાવાદથી મળી રહ્યા છે. આઈઆઈએમ અમદાવાદમાં પણ કોરોના વિસ્ફોટ જોવા મળ્યો છે. આઈઆઈએમમાં અત્યાર સુધી કોરોનાના કુલ 191 કેસ નોંધાયા છે, જેમાં 86 વિદ્યાર્થી, 4 ફેકલ્ટીના અને 60 સ્ટાફ સભ્યોને પણ કોરોના મળી આવ્યો છે. અન્ય 41 લોકો પણ કોરોનાની ઝપેટમાં આવ્યા છે. આઈઆઈએમ અમદાવાદમાં કોરોના વાયરસનો વિસ્ફોટ જોવા મળ્યો છે. અત્યાર સુધી કોરોનાના કુલ 191 કેસ આઈઆઈએમમાં નોંધાયા છે, જેમાં 86 વિદ્યાર્થી, 4 ફેકલ્ટીના સભ્યો, 60 સ્ટાફ સભ્યોને કોરોના પોઝિટિવ થયો છે અને આ સાથે 41 અન્ય લોકો પણ કોરોનાની ઝપેટમાં આવ્યા છે. રાજકોટથી વધુ એક સમાચાર. ડોક્ટર જયેશ પરમારનો કોરોનાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે.
આયુર્વેદિક હોસ્પિટલના એચઓડી જાણીતા વૈદ્યરાજ ડોક્ટર જયેશ પરમારનો પણ કોરોનાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. જયેશ પરમાર સાથે તેમના પુત્ર પુત્રીનો રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યો છે. પરિવારના તમામ સભ્યો અત્યારે હોમ ક્વોરન્ટાઇન થયા છે. રાજકોટના આયુર્વેદિક હોસ્પિટલના એચઓડી જાણીતા વૈદ્યરાજ ડોક્ટર જયેશ પરમારનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. તેમના પુત્ર અને પુત્રીનો રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યો છે. પરિવારના તમામ સભ્યો અત્યારે હોમ ક્વોરન્ટાઇન થયા છે. રાજકોટથી આ સમાચાર. ડોક્ટર જયેશ પરમારનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. જયેશ પરમાર સાથે તેમના પુત્ર અને તેમની પુત્રીનો રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યો છે. પરિવારના તમામ સભ્યો સાથે અત્યારે તેઓ હોમ ક્વોરન્ટાઇન થયા છે. સતત કેસો વધી રહ્યા છે. રાજકોટમાં પણ કોરોના કેસનો આંકડો વધી રહ્યો છે. એ તમામની વચ્ચે આયુર્વેદિક હોસ્પિટલના આચોડી અને જાણીતા વૈદ્યરાજ ડોક્ટર જયેશ પરમારનો કોરોનાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. રાજકોટમાં કોરોના કાળમાં સ્કૂલ કોલેજો બંધ છે ત્યારે પ્લેહાઉસ ચાલુ છે. રણછોડનગર 4 ચાલતા લિટલ લોર્ડ્સ પ્લેહાઉસના સંચાલક સામે પોલીસે ગુનો નોંધી અટકાયત કરી છે. કોરોનામાં પ્લેહાઉસ ખોલવા પર પ્રતિબંધ હોવા છતાં બાળકોને બોલાવી પ્લેહાઉસ ચાલુ રખાતા પોલીસે સંચાલક કેતન પ્રવીણભાઈ પટેલની અટકાયત કરી હતી. જામનગરમાં રાત્રેના પોલીસની ટ્રાફિક ડ્રાઈવ શહેરના જુદા જુદા સ્થળો પર યોજી ટ્રાફિક ડ્રાઈવ કામ વગર લટાર મારતા તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે. કાગડો વિહોણા વાહન ચાલકો પર દંડ સહિતની કાર્યવાહી કરવામાં આવી છે. તો આ સાથે જ બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ આપનું સ્વાગત છે અને વધુ એક મહત્વના સમાચાર. ગાંધીનગર મનપાની ચૂંટણીને લઈને ભાજપે ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. 10 વોર્ડ માટે 40 બેઠકો ઉપર નામ જાહેર કર્યા છે. ચૂંટણીમાં ભાજપે નો રિપીટ થિયરી અપનાવી છે. મેયર સહિત એક પણ કોર્પોરેટરને આ વખતે ટિકિટ નથી આપવામાં આવી. વોર્ડ નંબર 6 ઉમેદવાર આજે જાહેર કરી શકે છે. ભાજપે 10 વોર્ડ માટે 40 બેઠકો ઉપર નામ જાહેર કર્યા છે. ભાજપે આ વખતે નો રિપીટ થિયરી અપનાવી છે. મેયર સહિતના એક પણ ચાલુ કોર્પોરેટરને ટિકિટ નથી આપવામાં આવી. વોર્ડ નંબર 6 ઉમેદવારની જાહેરાત આજે થઈ શકે છે. ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને આ સમાચાર. ભાજપે ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. 10 વોર્ડ માટે 40 બેઠકો ઉપર નામ જાહેર કર્યા છે. ભાજપે આ વખતે નો રિપીટ થિયરી પર વધુ ભાર મૂક્યો છે. મેયર સહિત એક પણ કોર્પોરેટરને આ વખતે ટિકિટ નથી અપાઈ. ગાંધીનગર કોર્પોરેશન માટે ભાજપે 10 વોર્ડના ઉમેદવાર જાહેર કર્યા. વોર્ડ નંબર 1 મીનાબેન મકવાણા, અંજનાબેન મહેતા, નટવરજી ઠાકોર અને રાકેશ પટેલને ટિકિટ આપવામાં આવી છે. તો આ તરફ વોર્ડ નંબર 2 પારુલ ઠાકોર, દીપ્તિ પટેલ, અનિલસિંહ વાઘેલા અને દિલીપસિંહ વાઘેલાને વોર્ડ નંબર 2 ટિકિટ આપવામાં આવી છે. વોર્ડ નંબર 3 સોનાલી પટેલ, દીપિકા સોલંકી, ભરત ગોહિલ અને સંજીવ મહેતાને ટિકિટ આપવામાં આવી છે. વોર્ડ નંબર 4 સવિતા ઠાકોર, દક્ષા ઠાકોર, ભરત દીક્ષિત, જસપાલસિંહ બિહોલાને ટિકિટ આપવામાં આવી છે. વોર્ડ નંબર 5 કૈલાશ સુતરિયા, હેમાબેન ભટ્ટ, પદમસિંહ ચૌહાણ અને કિંજલ પટેલને ટિકિટ આપવામાં આવી છે. વોર્ડ નંબર 7 કિંજલ ઠાકોર, સોનલબા વાઘેલા, શૈલેષ પટેલ અને પ્રેમલસિંહ ગોલને ટિકિટ ફાળવાઈ છે. જ્યારે વોર્ડ નંબર 8 ઉષા ઠાકોર, છાયા ત્રિવેદી, હિતેશ મકવાણા અને રાજેશ પટેલને ટિકિટ આપવામાં આવી છે. વોર્ડ નંબર 9 અલ્પા પટેલ, શૈલા ત્રિવેદી, રાજુ પટેલ અને સંકેત પંચાસરાને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. જ્યારે વોર્ડ નંબર 10 તેજલ નાઈ, મીરા પટેલ, પોપટજી ગોહિલ અને મહેન્દ્ર પટેલ ઉપરાંત વોર્ડ નંબર 11 પણ સેજલ પરમાર, ગીતા પટેલ, માણેકજી ઠાકોર અને જસવંતલાલ પટેલને ભાજપે ટિકિટ ફાળવી છે. વધુ એક મહત્વના સમાચાર ગાંધીનગરથી મળી રહ્યા છે. ગાંધીનગર મનપાની ચૂંટણીને લઈને આ બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. કોંગ્રેસ આજે ઉમેદવારોના નામની જાહેરાત કરશે.
भाजपे उम्मेदवारोना नामनी जाहेरात करी दीधी छे। 11 वोर्डनी 44 बैठको माटे 18 एप्रिले मतदान थवानुं छे, त्यारे कोंग्रेस आजे उम्मेदवारोना नामनी जाहेरात करशे। 20 एप्रिलना रोज मतगणतरी हाथ धरावानी छे। ગઈકાલે ભાજપે ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, આજે કોંગ્રેસ ઉમેદવારોના નામની જાહેરાત કરશે। આપને જણાવી દઈએ કે 18 એપ્રિલે મતદાન થવાનું છે, 20 એપ્રિલના રોજ મતગણતરી હાથ ધરાશે। વધુ એક બ્રેકિંગ ન્યૂઝ, ગાંધીનગરથી વિધાનસભા કાર્યવાહીનો આજે સતત 22મો દિવસ છે, જ્યાં અલગ અલગ વિભાગોના પ્રશ્નો ચર્ચાવાના છે। ગૃહમાં બે દિવસમાં 10 વિધેયક પસાર થશે। આજે વિધાનસભા ગૃહની બે બેઠક મળવાની છે। પ્રથમ બેઠકમાં 8 વિધેયક રજૂ કરાશે, બીજી બેઠકમાં પ્રશ્નોત્તરી કાળ યોજાશે। પેટ્રોકેમિકલ્સ, જળસંપત્તિ, ક્લાઇમેટ ચેન્જની પ્રશ્નોત્તરી ચર્ચાશે। લવ જેહાદ મુદ્દે 1 એપ્રિલે વિધેયક આવશે। ધર્મ સ્વતંત્ર સુધારા વિધેયક પણ આવશે। माध्यमिक और उच्चतर माध्यमिक शिक्षण सुधारा विधेयक पण आवशे। गृहमां सौरभ पटेल ना स्थाने नितिन पटेल जवाब आपवाना छे। सौरभ पटेल कोरोनाथी संक्रमित थता नितिन पटेल तेमनी वती जवाब आपशे।